विद्यार्थी मित्रों बोलीधर शैक्षणिक संकुल यूट्यूब चैनल में आप सभी स्वागत है। आज आप धोरण दस न प्रथम प्रकरण वास्तविक संख्याओ एनी बात करीशु। मित्रों आम जोईए तो तमे धोरण नौ में विविध संख्यागण विषय भणी गया छो, तो चलो आप थोड़ा पुनरावर्तन कर लीए और त्यार पछी वास्तविक संख्याओं सिद्धांतों गुणधर्मो अने ये प्रकरण की बात समझीशू। सौ प्रथम आपणे जाणीए छीए प्राकृतिक संख्यागण एन। प्राकृतिक संख्यागण एटले में बधी प्राकृतिक संख्या होय, प्राकृतिक संख्या एटले बधी धन पूर्णांक संख्याओ होय, एटले के एन बराबर वन टू थ्री फोर अनंत, एटले के प्राकृतिक संख्यागण अथवा एनुं बीजुं नाम छे धन पूर्णांकोनो गण। त्यार पछी छे पूर्ण संख्यागण। हवे प्राकृतिक संख्या गण अने पूर्ण संख्या गण वच्चे पातळी भेद रेखा छे, धोरण नाइन्थ नौ में आपणे भणी गया छीए पण आपणे एनो पुनरावर्तन करी। तो पूर्ण संख्या गण तो कोई पण संख्या पूर्ण क्यारे गणाय, तो के एमां शून्य आवी जाय, तो एटले के प्राकृतिक संख्या गणने बदले ज्यारे डबल्यू पूर्ण संख्या गण लईए त्यारे जीरो वन टू थ्री बधा धन पूर्णांको। हवे अहीं जो शब्द बोलो कि जीरो वन टू थ्री बधा धन पूर्णांको, तो तमने मन में प्रश्न थाय कि तो ऋण पूर्णांकोनुं शुं, आपणे संख्या रेखा भणी गया छीए ने जेमां डाबी बाजू बधी ऋण संख्याओ होय, तो आ ऋण संख्याओ शून्य अने धन संख्याओ आ बधा ज भेगा मळे एटले पछीनो जे गण बने छे ए छे झेड, पूर्णांक संख्या गण। तो झेडनी अंदरमां शुं आवशे, तो कि शून्य वन टू थ्री फोर वगैरे अने माइनस वन माइनस टू माइनस थ्री वगैरे। मित्रों तमे भणी ज गया छो पण हुं खास कहूँ तमने कि संख्या रेखा पर शून्य करता वन मोटा छे, पछी टू थ्री फोर बराबर छे, ज्यारे ऋण में माइनस वन छे ए माइनस टू करता मोटा छे, माइनस टू माइनस थ्री करता मोटा छे, कारण के ऋण में जेम डाबी बाजू आगळ आगळ जईए एम संख्या नानी थती जाय छे। तो आ थयो पूर्णांक संख्यागण। आ त्रण विषयनी थोड़ी वात पण आपणे अगाउ भणी गया छीए पण हुं रिविजन करी दउं कि आपणे जोई शकीए छीए कि एन गण छे ए डबल्यू में आवी जाय छे, डबल्यू गण छे ई झेड में आवी जाय छे। तो आपणे एम पण कही शकाय कि एन गण ए डबल्यू नो उपगण छे अने डबल्यू छे ए झेड नो उपगण पण छे। એટલે આપણે કેટલાક પ્રશ્નો પણ આપણે નાઇન્થમાં ભણી ગયા કે બધી જ પ્રાકૃતિક સંખ્યાઓ એ પૂર્ણ સંખ્યાઓ છે હા કે ના, તો વિચારો બધી પ્રાકૃતિક સંખ્યામાં તો વન ટુ થ્રી ફોર ફાઈવ આવે, એમાં શૂન્ય ન આવે માટે પૂર્ણ સંખ્યા કહેવાય નહીં, એનાથી ઉલટું બધી પૂર્ણ સંખ્યાઓ છે એ પ્રાકૃતિક ગણાય, તો કે બધી ન ગણાય પણ પૂર્ણ સંખ્યામાંથી વન ટુ થ્રી ફોર ફાઈવ ગણાય, એટલે કે पूर्ण संख्या गण में प्राकृतिक संख्या गण समायेलो छे। एज प्रमाणे पूर्णांक संख्या गण में पूर्ण संख्या गण समायेलो छे। त्यार पछीनी नो गण आवे छे असमयी संख्या गण। समयी संख्या गण एने सादी रीते कहीए तो अपूर्णांक पण कही शकाय, पण जे संख्याने पी अपॉन क्यू स्वरूप में दर्शाई शकाय જ્યાં q ઇઝ નોટ ઇક્વલ ટુ ઝીરો, જ્યાં q છે એ શૂન્ય ન હોય, તો જે સંખ્યાને p અપોન q સ્વરૂપમાં દર્શાવી શકાય તે તમામ સંખ્યાઓને સમય સંખ્યા ગણ કહે છે, અને જે સંખ્યાઓને અને સમય સંખ્યા ગણનો સંકેત છે q, જે સંખ્યાઓને p अपॉन q स्वरूप में दर्शावी न सकाय अथवा तो पाई वर्गमूल अविभाज्य संख्याओं वर्गमूल आ बधी संख्याओ छे ए असमय संख्याओ छे, पण एनी सादी व्याख्या तो के साव सादी व्याख्या ए छे कि जे संख्याओ समय नथी तेने असमय संख्याओ कहे छे, अथवा तो जे संख्याने p अपॉन q स्वरूप में ज्यां q इज नॉट इक्वल टू झीरो दर्शाई शकाय તેવી સંખ્યાઓને અસમય સંખ્યા ગણ કહે છે,
जेने आपणे क्यू डेश तरीके संकेतमां दर्शावी शकाय। हवे आजे आपणे आ प्रकरणमां वास्तविक संख्याओ विशे भणवानुं छे। तो वास्तविक संख्या गण एटले शुं तेनी व्याख्या, समय संख्याओ अने असमय संख्याओ साथे मळीने जे गण बनावे छे तेने वास्तविक संख्या गण आर कहे छे। हवे तमे आम जो हायरकीमां जोवा जाओ तो आर छे ए सौथी मोटो गण थशे। तो आजे आपणे आ प्रकरणमां वास्तविक संख्या गण अने वास्तविक संख्याओ विशे भणवानुं छे। हवे आपणे वास्तविक संख्याना केटलाक गुणधर्मो विशे आगळ भणीशुं। मित्रो, आजे आपणे वास्तविक संख्या प्रकरण एकमां युक्लिडनी भाग प्रविधि, आ प्रकरणमां आपणे युक्लिडनी भाग प्रविधि शीखीशुं, साथे साथे आपणे असमय संख्याओ शीखीशुं, समय संख्याओ शीखीशुं, समय संख्याओनी दशांश अभिव्यक्ति शीखीशुं। तो सौ प्रथम आपणे युक्लिडनी भाग प्रविधि, युक्लिडनी भाग प्रविधि शुं छे? आम जोईए तो आपणी परंपरागत भागाकारनी जे पद्धति छे ए पद्धतिने ज युक्लिडनी भाग प्रविधि तरीके आपणे दर्शावी शकाय छे। कि कोई धनपूर्णांक ए ने कोई धनपूर्णांक बी वडे भागवामां आवे अने आपणने परिणाम स्वरूप अनुऋण धनपूर्णांक क्यू अने शेष अनुऋण शेष आर मळे तो तेने युक्लिडनी भागाकारनी भाग प्रविधि कहे छे। आपणी देशी भाषामां आपणे जो विचारीए तो खरेखर आवुं कहेवा मांगे छे કે ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ, આ જે સંબંધ છે આને યુક્લિડની ભાગ પ્રવિધિ તરીકે દર્શાવવામાં આવે છે, જે આપણે અગાઉના ધોરણમાં પણ બહુપદીમાં પણ થોડો આનો ખ્યાલ મેળવી ચૂક્યા છીએ। અહીંયા આપણે એક સમજવા પ્રયત્ન કરીએ, દાખલા તરીકે આપણે એમ વિચારીએ કે સેવન છે એને આપણે થ્રી વડે ભાગીએ તો ત્રણ દુ છ એક શેષ વધી। હવે તમે અહીંયા આ જ ઇક્વેશનને આ સંબંધમાં જોવા પ્રયત્ન કરો તો ભાજ્ય છે એ સેવન, ભાજક થ્રી, ભાગફળ ટુ અને વત્તા શેષ વન। તમે જુઓ સેવન બરાબર ત્રણ દુ છ વત્તા એક સાત। અહીંયા એક સરસ મજાની વાત આપણે વિચારીએ કે અહીંયા સેવન ને બદલે સપોઝ એટ હોત તો પણ ત્રણ દુ છ તો શેષ કેટલી વધત? બે। અહીંયા સેવન ને બદલે સિક્સ હોત તો ત્રણ દુ છ તો શેષ ઝીરો વધત। એનો અર્થ એવો થયો કે જો તમે વિચારો કે ત્રણ વડે ભાગો છો તો શેષ છે એ વન આવે છે અથવા ટુ આવે છે અથવા તો ઝીરો આવે છે। આ જ પ્રમાણે તમે જો કોઈ સંખ્યાને ચાર વડે ભાગશો તો શેષ ઝીરો વન ટુ અથવા થ્રી આવશે। એનો અર્થ એવો થાય કે એક સંખ્યાને જેના વડે તમે ભાગો છો એમાં શેષ શૂન્ય વન ટુ થ્રી ફોર પણ એ સંખ્યા કરતાં નાની આવે। આ વાતનું આપણે ખાસ કરીને બે પૂર્ણાંક સંખ્યાઓના ગુસા લસા મેળવવામાં આપણે એનો ઉપયોગ કરીશું। એના માટે આપણે યુક્લિડનું ભાગાકારનું પૂર્વ પ્રમેય આપણે સમજીએ। આપેલા ધન પૂર્ણાંકો એ અને બી, અહીંયા દાખલા તરીકે આપણે આ એ અને બી ને સંગત અનન્ય અનુરૂણ પૂર્ણાંકો ક્યુ અને આર એવા મળે કે જેથી એ બરાબર બી ક્યુ પ્લસ આર થાય। તમે જુઓ જો એ શું છે તો કે ભાજ્ય, બી શું છે ભાજક, ક્યુ ભાગફળ અને આર શેષ। તો આ શેષની કિંમત ઝીરો કે તેથી વધુ, આરની કિંમત ઝીરો કે તેથી વધુ, પણ બરાબર સમજો ભાજક કરતા ઓછી। એટલે કે જો તમે આ જ સંબંધને વિચારો
तो त्रण वडे भागो तो शेष की किंमत जीरो लेस देन इक्वल टू आर लेस देन थ्री थाय एटले के शेष की किंमत जीरो वन और टू थाय। जो ये पांच वडे भागो तो शेष की किंमत जीरो लेस देन इक्वल टू आर लेस देन फाइव एटले के शेष की किंमत जीरो वन टू थ्री अने फोर थाय। आ कंसेप्ट नो आपणे उपयोग करी अने युक्लिडना रीते भागाकार करी अने गुसा लसा मेळवानुं काम तो करीशुं, साथे साथे केटलाक सैद्धांतिक दाखलाओ पण साबित करीशुं। तो मित्रों चालो आपणे आ भागाकारनो प्रमेयनो उपयोग करी अने केटलीक अविभाज्य संख्याओ अथवा तो बे संख्याओ आपी होय तो एना गुसा अने लसा केवी रीते मेळवा ते आपणे जोईए। आगळ जता त्रण संख्याओना गुसा अने लसा पण आपणे शीखीशुं। तो चालो आपणे जोईए मित्रों, आपणे हवे प्रकरण एक वास्तविक संख्याओमां स्वाध्याय 1.1 युक्लिडनी भाग प्रविधिनो उपयोग करी गुसा शोधो, एमां त्रण दाखलाओ आप्या छे, आपणे बहु शांतिथी पहेला समजीए। सादा भागाकारनी रीते गुसा मेळवीए अने युक्लिडनी रीते मेळवीए बंने भागाकारनी ज पद्धति छे, थोड़ी काळजीथी समजीए। तो 135 अने 225 तो आनो गुसा शोधवो होय तो आ बंनेमांथी मोटी संख्या कई छे 125 એને નાની સંખ્યા વડે ભાગો। અહીંયા પહેલો દાખલો છે એટલે હું સાઈડ પર પણ બતાવીશ, તો 225 છે એને 135 વડે ભાગો એટલે 135 એકુ 135 તો 225માંથી 135 બાદ થશે તો 0, 12માંથી 3 જાય તો 9, 1માંથી 1 જાય તો 0। તો અહીંયા તમે હવે આને યુક્લિડના સૂત્રમાં ગોઠવવા પ્રયત્ન કરો તો આપણે જાણીએ છીએ ए बराबर बी क्यू प्लस आर, ए मुजब ए एटले शू सौथी मोटी संख्या 225। हवे एने कोना वडे भागो छो तमे तो के 135, तो के भाग पर शू आव्यु 135 शेष वधी 90। तो आ युक्लिडनी भाग प्रविधिनुं पहेलुं सोपान थयुं। हवे बीजा सोपानमां शू करवानुं बराबर हवे समजवा जेवुं छे। હવે અહીંયા આપણે બીજા સોપાનમાં ખાસ ધ્યાન રાખજો, જે તમારો બી છે એ એ બની જશે અને તમારો જે આર છે એ બીનું કામ કરશે, એટલે કે હવે 135 છે એને 90 વડે ભાગો, 90 એકુ 90, 5માંથી 0 જાય તો 5, 13માંથી 9 જાય તો 45। એટલે કે હવે તમે આને ફરીથી ગોઠવો તો 135 છે એ બની ગયા, હવે ભાગ્યો છે તમે 90 વડે, ભાગફળ તમને 1 મળ્યું અને શેષ મળી 45। આના પછીનું સ્ટેપ તો કે હવે જે તમારા 90 છે એ હવે તમારો એ બની ગયા એટલે કે ભાજ્ય, તમારી શેષ છે એ તમારો ભાજક બની ગયો, તો તમે 90 છે એને 45 વડે ભાગો તો 45 દુ 90 શેષ વધી 0, એટલે કે 45 ભાગફળ આવ્યું 2 અને શેષ વધી 0। મિત્રો આ પ્રકારે ભાગાકાર કરતા જ્યારે છેલ્લે શેષ 0 વધે એની પહેલાનું જે સ્ટેપ હોય એને શૂન્યતર શેષ કહેવાય। શૂન્યતર એટલે શૂન્ય સિવાયની શેષ, અહીંયા શૂન્યતર શેષ 45 છે અને જે શૂન્યતર શેષ આવે એ તમારું ભાગ, ભાગ આ બંનેના ભાગાકાર કરી અને મળતો ગુસા છે, એટલે કે ગુસા ઓફ 225 225 અને 135 આ બંનેનો ગુસા 45 મળે। ફરી એકવાર સમજો, આપણે આવા ઘણા દાખલા ગણીશું જે બે સંખ્યાઓનો ભાગ પ્રવિધિમાં ઉપયોગ કરવો હોય એમાંની મોટી સંખ્યાને એ કહી દો, નાની સંખ્યાને બી કહી દો, મોટી સંખ્યાને નાની સંખ્યા વડે ભાગો એટલે જે ભાગફળ મળે એ ક્યુ છે, શેષ વધે એ આર છે। બીજા ચરણમાં શું કરવાનું છે તો કે અહીંયા ફરીથી સમજો કે જે તમારું ભાજક છે એ હવે ભાજ્ય બની જાય છે, એટલે કે બી છે એ એ બની જાય છે અને
आर એટલે કે શેષ છે એ તમારે માટે અહીંયા બી બની જાય છે અને નવી શેષ મળે એમ આગળ વધતા વધતા જ્યારે શૂન્યતર શૂન્ય શેષ આવે ત્યારે એની ઉપરના પદની જે શેષ હોય એને શૂન્યતર શેષ કહેવાય અને શૂન્યતર શેષ છે એ આપેલી બંને સંખ્યાનો ગુસા થશે ચાલો આપણે હવે બીજો દાખલો જોઈએ મિત્રો અહીંયા આપણે બીજો દાખલો જોઈએ 196 અને 38220 આનો ગુસા શોધો તો આ બંનેમાંથી મોટું કોણ છે 38220 એને આપણે એ કહીશું તો 38220 એને 196 વડે ભાગો હવે આ ભાગાકાર તમારે સાઈડ પર કરવો પડે થોડા અનુભવથી કરવો પડે તો 38220 એને 196 વડે ભાગો 196 બાર માંથી 6 જશે તો 6 અહીંયા 12 કે એટલે અહીંથી ગયા 7 તો 17 માંથી 9 બાદ કરો તો 8 વધે અને અહીંયા 2 માંથી 1 જે 186 વધ્યા ઉપરથી ઉતરા 2 હવે પાછો તમે આમ ગણતરી કરો તો એમને એમ ખબર પડે કે 196 છે આશરે 190 વિચારો તો 190 દાણ તો 1900 થાય એના કરતા 1862 એ ઓછા છે તો લગભગ આનો નવે ભાગ ચાલે છે એ તમારે સાઈડ પર ચેક કરવાનો તો આનો નવે ભાગ ચલાવીએ તો 9654 નો ચોગડો વધી આવી 5 90 81 ને 5 86 નો ચોગડો વધી આવી 8 9 ને 8 17 એટલે કે આનો 196 નવાએ ભાગ ચાલ્યો હવે ફરીથી 12 માંથી 4 જાય તો 8 અહીંથી ગયા 5 એટલે 15 માંથી 6 જાય તો 9 અહીંથી ગયા 7 7 માંથી 7 જાય તો 0 1 માંથી 1 જાય તો 0 તો 98 ઉપરથી આવ્યો 0 980 તો 196 ના ઘડિયામાં 980 ચેક કરો તમે તો 5 ભાગ ચાલે છે 6 5 ને 30 વધી આવી 3 9 5 45 ને 3 48 વધી આવી 4 5 1 5 ને 4 9 તો 980 માઇનસ 980 તો શેષ 0 આવી તો આ તો પ્રથમ ચરણમાં જ ગોઠવાઈ ગયું કે 38220 ને 196 વડે ભાગો તો તમને ભાગફળ મળે છે 195 અને વત્તા શેષ 0 તો અહીં તો પહેલા પદમાં જ શૂન્યતર શેષ આવી ગઈ તો પ્રથમ પદમાં જ શૂન્યતર શેષ આવી જાય તો શું કરવાનું તો કે તો જે ભાજક છે એ જ એનો ગુસા થશે એટલે કે ગુસા ઓફ 38220 196 38220 અને 196 આનો ગુસા થશે 196 ફરીથી સમજો પ્રથમ પદમાં જ તમને જો શેષ શૂન્ય મળે તો એની પર એની પહેલાનો પદ તો કોઈ હોય જ નહીં તો તો શૂન્યતર શેષ શું ગણવાની આપણે તો કે એવા કિસ્સામાં આપણે જે આ બંનેમાંથી જે નાની સંખ્યા છે એટલે કે જેને આપણે ભાજક ગણીએ છીએ એ આપણે માટે ગુસા થશે હવે આપણે ત્રીજો દાખલો જોઈએ આપણે ત્રીજો દાખલો જોઈએ 867 અને 255 આ બંનેનો ગુસા જોઈએ છે તો બંનેમાં મોટું કોણ છે 867 એને 255 વડે ભાગો ફરીથી સાઈડ પર ભાગાકાર કરી લો 867 255 હવે મિત્રો ભાગાકાર કરવામાં થોડી ટેકનિક તો વાપરવી પડશે તમે 867 નો 255 માં ક્યારે ભાગ ચાલશે કેમ ખબર પડે તો આશરે નજીકની સંખ્યા જુઓ તો 255 ની નજીકની સંખ્યા છે 250 તો 250 એટલે 25 નો ટેબલ્સ ઘડીઓ આપણે આવડે તો 250 છે એટલે 25 25 એકુ 25 25 દુ 50 25 તેરી 75 એટલે 750 25 ચોકુ 100 એટલે 1000 તો 1000 કરતા તો આ સંખ્યા નાની છે માટે આનો ત્રણે ભાગ ચાલે હવે આપણે 255 ગુણ્યા 3 કરી લઈએ 3 5 15 વધી 1 5 તેરી 15 ને 1 16 વધી 1 3 2 6 ને 1 7 હવે બાદ બાકી કરી 7 માંથી 5 જાય તો 2 6 માંથી 6 જાય તો 0 અને 8 માંથી 7 જાય તો 1 હવે અહીંયા તમે જુઓ છો તો 255 છે એ આપણો ભાજક છે 3 આપણો ભાગફળ છે તો તમે આનો ગુણાકાર કરો 255 તેરી તો 765 અને વત્તા
102 આપણી શેષ છે, શેષ શૂન્ય નથી, એટલે હવે આ સોપાનને ફરી આગળ ધપાવશું તો શું કરીશું? તો ફરીથી આ બી છે એ એ બનશે, એટલે કે ભાજક છે એ ભાજ્ય બનશે અને શેષ છે એ ભાજક બનશે. તો 255 ને 102 વડે ભાગો તો આશરે 100 નો ઘડિયો બોલો તો 100 તેરી 300 થાય, 300 થી ઓછા છે એટલે 2 ભાગ 4 છે, તો 2 ભાગ 4 તો 2 2 4 શૂન્ય, અને 2 1 2 તો 5 માંથી 4 જાય તો 1, અને 5 માંથી 0 જાય તો 5, 2 માંથી 2 0. તો અહીંયા 102 ગુણ્યા ભાગફળ 2 અને વત્તા શેષ 51, હજુ શૂન્ય શેષ નથી આવી એટલે પ્રક્રિયા આગળ. તો 102 છે એ આપણો એ બની જશે, 51 છે એ આપણો બી બની જશે, એટલે કે 102 ને 51 વડે ભાગો, 51 2 102 શેષ 0, તો 51 51 ગુણ્યા 2 એટલે 102 અને શેષ 0. જ્યારે આપણી શેષ 0 આવે ત્યારે આપણે ખાસ યાદ રાખવાનું એની ઉપરનું પદ એટલે કે શૂન્યતર શેષ કોણ છે? 51, એ આપણો ગુસા થશે. એટલે અહીં લખશું કે આપણી શૂન્યતર શેષ 51 થાય, તેથી 867 અને 255 નો ગુસા 51 થાય. એટલે કે અહીંયા આપણે લખવું એટલે કે તેથી ગુસા ઓફ 867255 બરાબર 51 થાય. હવે આપણે બીજો દાખલો જોઈએ, 1.1 નો આપણે મિત્રો સ્વાધી 1.1 નો બીજો દાખલો જોઈએ. સાબિતી વાળો છે પણ બહુ સરળ છે. દર્શાવો કે કોઈપણ અયુગ્મ ધન પૂર્ણાંક સંખ્યા કોઈક પૂર્ણાંક ક્યુ માટે 6Q+1 અથવા 6Q+3 અથવા 6Q+5 પ્રકારની હોઈ શકે. હવે જો પહેલાં વહેલા એમ કીધું છે કે એ છે કોઈ અયુગ્મ ધન પૂર્ણાંક સંખ્યા માટે, તો આપણે લખીએ ધારો કે એ કોઈ અયુગ્મ ધન પૂર્ણાંક છે અને બી બરાબર 6 છે, બી બરાબર 6 છે, તો યુક્લિડના ભાગાકારના પૂર્વ પ્રમેય અનુસાર એ બરાબર 6Q+R થાય, જ્યાં ક્યુ કોઈક પૂર્ણાંક છે અને આર માટે આપણે કહી શકીએ કે 0 is less than equal to R is less than 6, એટલે કે આર ની કિંમત 0 કે તેથી વધુ પણ 6 કરતા ઓછી, એનો અર્થ એવો થયો કે એ બરાબર 6Q. જો આર 0 હોય તો 6Q, અથવા એ બરાબર આર ની કિંમત 1 હોય તો 6Q+1, અથવા એ બરાબર 6Q+2, અથવા એ બરાબર 6Q+3, અથવા એ બરાબર 6Q+4, ઓર એ બરાબર 6Q+5. એ બરાબર 6Q+6 ન હોઈ શકે કારણ કે આરની કિંમત 6 એટલે કે બી કરતાં ઓછી હોય, તો આમાંનું કોઈ પરિણામ હોઈ શકે. પણ આપણને રકમમાં કીધું છે કે એ અયુગ્મ ધન પૂર્ણાંક છે, અયુગ્મ ધન પૂર્ણાંક છે, બરાબર સમજો. તો એનો મતલબ કે એની કિંમત છે એ એકી સંખ્યા છે. હવે આપણે અહીંયા જોઈએ તો 6Q+2 અને 6Q+4 આ ત્રણેય 2 વડે વિભાજ્ય છે, માટે એ કેવી સંખ્યા થશે? યુગ્મ સંખ્યા થશે. તો આ ત્રણેય યુગ્મ સંખ્યા છે,
માટે એ આવશે નહીં તો વધ્યું શું તો કે 6q+1 6q+3 અને 6q+5 એટલે કે આ કોઈ પૂર્ણાંક q માટે જો એ અયુગ્મ ધન પૂર્ણાંક હોય તો પરિણામો 6q+1 6q+3 અને 6q+5 મળે. મિત્રો આ જ રકમમાં એક શબ્દ બદલી દઉં તો હું કોઈ પણ યુગ્મ ધન પૂર્ણાંક સંખ્યા કોઈ પૂર્ણાંક q માટે 6q+1 6q+3 6q+5 સ્વરૂપની ન હોઈ શકે અથવા તો કયા સ્વરૂપની હોઈ શકે તો કે 6q 6q+2 6q+4 એટલે કે જો યુગ્મ લેવાની હોય તો 6q 6q+2 6q+4 વગેરે આવે અને અયુગ્મ લેવાની હોય તો 6q+1 6q+3 6q+5 મળે. હવે આપણે ત્રીજો દાખલો જોઈએ. મિત્રો ત્રીજો દાખલો છે, હું આખી રકમ નથી લખતો બોલું છું, કે લશ્કરના 616 સભ્યો બેન્ડના લશ્કરનો બેન્ડ વાગતું હોય ને મ્યુઝિક એના 32 સભ્યોની પાછળ કૂચ કરી રહ્યા છે, પરંતુ દરેક સમાન હારમાં સમાન સ્તંભમાં કૂચ કરી રહ્યા છે. એટલે કે એક બેન્ડવાળો હોય તો એની પાછળ કેટલા લોકો છે, આવી તમામ લાઈન કેવી છે, સમાન છે, તો આવી સ્તંભોની સંખ્યા જણાવો. એનો અર્થ શું થયો તો કે 616માંથી એવી સંખ્યા પસંદ કરો અને 32માંથી એવી સંખ્યા પસંદ કરો કે જેની યોગ્ય રીતે લાઈન બની શકે. તો બંનેમાંથી એવો સામાન્ય અવયવ શોધવાનો. કેવો? તો કે મોટામાં મોટો. મોટામાં મોટો સામાન્ય અવયવ એટલે ગુરુતમ સામાન્ય અવયવ, અને ગુરુતમ સામાન્ય અવયવ મતલબ ગુસા. એટલે કે આપણે આ દાખલામાં યુક્લિડની ભાગ પદ્ધતિની મદદથી 616 અને 32નો ગુસા શોધીશું. તો આપણને આવડે છે બંનેમાંથી મોટું કોણ છે, 616 બરાબર 32, ભાગાકાર સાઈડ પર કરી લેવાનો. 616ને 32 વડે ભાગો, 32 એકુ 32, કારણ કે 32 દૂધો 64 થઈ જાય, 32 એકુ 32, 11માંથી 2 જાય તો 9, 5માંથી 3 જાય તો 2, 296 આવ્યા. હવે 32ના ઘડિયામાં તમે 296ના સંદર્ભમાં વિચારો તો એમને એમ ખબર પડે કે 3 છે, એની બરાબર 32ને બદલે 30 વિચારો તો 30ના ઘડિયાના સંદર્ભમાં વિચારો તો 30 દાણ 300 થાય, 300 કરતાં ઓછા છે એટલે આનો 9 ભાગ ચાલશે. 9 દુ 18 નો 8 વધી 1, 9 3 27 ને 28, 288, 16માંથી 8 જાય તો 8, અહીંયા 8માંથી 8 જાય તો 0, 2માંથી 2 જાય તો 0, એટલે 8 શેષ વધી. એટલે કે 32×19 ભાગફળ વત્તા શેષ 8, જે શૂન્યતર નથી એટલે પછીનું સ્ટેપ કરશો. તો હવે 32 છે એ આપણું ભાજ્ય બની જશે અને 8 છે એ આપણું ભાજક બનશે. તો 32ને 8 વડે ભાગો. હવે આ કંઈ લખવાની જરૂર નથી, 8 ચોક 32, એટલે કે શેષ 0. તો 8×4 = 32 + શેષ 0. પણ શૂન્ય શેષ આવે ત્યારે આપણે શું જોવાનું તો કે એની ઉપરનું પદ, એમાં શૂન્યતર શેષ કેટલી છે, 8, એટલે કે શૂન્યતર શેષ 8. આથી 616 અને 32નો ગુસા 8, એટલે કે લશ્કરનું દળ જે કૂચ કરી રહ્યું છે બેન્ડના સભ્યોની પાછળ, એમાં દરેક સ્તંભમાં કેટલા સભ્યો હશે, 8. દરેક સ્તંભમાં 8 સભ્યો હશે. એટલે કે બીજા શબ્દોમાં કહીએ તો આપણે 616 અને 32નો યુક્લિડની ભાગ પદ્ધતિથી ગુસા મેળવો. હવે આપણે ચોથો દાખલો જોઈએ.